હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મસાલા સિંગ, જેને તમે સાંજના નાસ્તામાં જ્યારે પણ ભૂખ લાગે ત્યારે એઝ અ સ્નેક ક્યારે પણ ખાઈ શકો છો, કે પછી તમે આને દાબેલી બનાવવામાં કે કોઈ પણ ચાટ બનાવવામાં યુઝ કરી શકો છો। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। એને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે, પણ ઘણીવાર સિંગની ઉપર મસાલો સારી રીતે કોટ નથી થતો, તો એ સારી નથી લાગતી। તો આજે આપણે પરફેક્ટ મેઝરમેન્ટની સાથે આને બનાવવાનું જોઈશું, જેથી આની ઉપર મસાલો સારી રીતે કોટ થઈ જાય અને બિલકુલ માર્કેટ જેવી બને। તો ચલો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ। મસાલા સિંગ બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલી ખારી સિંગ લીધી છે। 100 ગ્રામ જેટલી ખારી સિંગના મેં છોતરા કાઢીને એને 2 ભાગમાં તોડી લીધી છે। આમે લાલ મરચું પાવડર લીધો છે 1 ચમચી, જેમાં અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મિર્ચ પાવડર છે। મીઠું લીધું છે અડધી ચમચી જેટલું। તેલ લીધું છે 1 ચમચી જેટલું। લીંબુના ફૂલનો પાવડર 1/8 ટીસ્પૂન જેટલો। કાળા મરીનો પાવડર 1/8 ટીસ્પૂન। દળેલી ખાંડ લીધી છે 1 મોટી ચમચી જેટલી। ચાટ મસાલો લીધો છે 1 ચમચી જેટલો। મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે। એમાં સૌથી પહેલાં આપણે તેલ નાખશું। તેલ વધારે યુઝ નથી કરવાનું, અને બધા જ મેઝરમેન્ટ ટીસ્પૂન અને ટેબલ સ્પૂન, જે મેઝરિંગ સ્પૂન આવે છે એનાથી જ માપીને લેવાના છે। નોર્મલ ઘરની સ્પૂન યુઝ નથી કરવાની। તો જેવું તેલ ગરમ થઈ જાય આપણે એમાં મગફળી નાખી દેવાની છે, અને આને કન્ટિન્યુઅસ ચલાવતા રહીને 1 મિનિટ માટે આપણે શેકી લેવાની છે। આ રીતે જો મગફળીને આપણે તેલમાં પહેલેથી જ રોસ્ટ કરી લઈશું તો એકદમ સારી રીતે એના ઉપર મસાલો ચોંટી જશે, અને જો થોડું ઘણો ભેજ હશે તો એ પણ જતો રહેશે। તમે જે કાચી સિંગ હોય છે એને પણ સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરીને ઠંડી થાય પછી એની છાલ કાઢીને 2 હિસ્સામાં તોડીને યુઝ કરી શકો છો, પણ એના દાણા ઘણા નાના હોય છે, એટલે મેં અહીંયા સોલ્ટેડ મગફળી લીધી છે। તો આને સતત હલાવતા રહેવાનું છે આપણે। સતત હલાવતા રહીને મેં મગફળીને રોસ્ટ કરી લીધી છે। તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને આમાં બધા મસાલા એડ કરીશું। તો આ ચાટ મસાલો પાવડર, કાળા મરીનો પાવડર, લાલ મરચું પાવડર, દળેલી ખાંડ, મીઠું અને લીંબુના ફૂલનો પાવડર પણ નાખી દઈશું। 1/8 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલનો મેં પાવડર કરી લીધો છે। હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। એકવાર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું, અને ગરમ પેનમાં જેને હલાવતા રહેવાનું છે, જેથી મસાલા બળી ના જાય। તમે જોઈ શકો છો કે મસાલા સિંગને મેં સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લીધી છે। તો આપણી મસાલા સિંગ રેડી થઈ ગઈ છે, અને મસાલો એકદમ સરસ રીતના કોટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। જુઓ કેટલો સરસ મસાલો કોટ થયો છે। તો ફ્રેન્ડ્સ, આપણી મસાલા સિંગ બનીને તૈયાર છે। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો। અને મેં ઘણા બધા ચાટ અને ભેળની પણ રેસીપી અપલોડ કરેલી છે, એમાં મેં આ જ મસાલા સિંગ યુઝ કરેલી છે। જો તમારે આ ચાટ અને ભેળની રેસીપી જોવી હોય તો એ બધાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જઈને જોઈ શકો છો। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।